Welcome back. In our previous session, we had completed our chapter of depreciation. In our today's session, we are going to start next chapter, which is accounting standards. Friends, accounting standards is totally a theory chapter. આની અંદર કોઈ પ્રેક્ટિકલ ક્વેશ્ચન્સ નથી. આ આખું ચેપ્ટર થિયરિકલ ચેપ્ટર છે, રાઈટ? તો અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ્સ એટલે શું? What is the meaning of accounting standard? Which are the definitions given by some different persons, and what is the importance or objective of accounting standards that we are going to discuss in today's session. આપણે સૌથી પહેલા જોઈએ કે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ શું છે, બેઝિક શું કામ એને આપણે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ ડેવલપ કરવા પડ્યા અને એની પાછળનો ઓબ્જેક્ટ શું છે, મિનિંગ શું છે, એ બધું આપણે ડિસ્કસ કરવાનું છે. તો ફર્સ્ટ ઓફ ઓલ, introduction. Accounting statements which provide business information are prepared on the basis of accounting method and must be commonly accepted and recognized. આ જે પોઈન્ટ છે એવું કહે છે કે કોઈ પણ અકાઉન્ટિંગ સ્ટેટમેન્ટ્સ જે છે એ આપણને બિઝનેસની ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરે છે અને એ જે પ્રોવાઈડ કરે છે એના માટે બે શું હોય, અકાઉન્ટિંગ મેથડ્સ જે હોય એ આપણે કોમનલી હોવી જોઈએ, મીન્સ બધા માટે કોમન મેથડ્સ હોવી જોઈએ. એઝ યુ ઓલ નો, ડેપ્રિસિએશન છે તો ડેપ્રિસિએશનની અંદર જ ઘણી બધી અલગ અલગ મેથડ્સ હતી. સ્ટ્રેટ લાઇન મેથડ, WDV મેથડ, એન્યુઇટી મેથડ, પ્રોડક્શન ઓફ યુનિટ મેથડ, બરાબર, મશીન ઓવર રેટ મેથડ, સિંકિંગ ફંડ મેથડ. તો આ બધી અલગ અલગ મેથડ્સ છે. હવે સપોઝ સિમ્પલ એક્ઝામ્પલ આપું, લેપટોપ મેન્યુફેક્ચરિંગ કંપનીઝ છે, ડેલ, લિનોવો, HP, આ ત્રણ મેઇન આપણે કહી શકીએ, બરાબર. તો આ ત્રણ કંપનીઝ જે છે એની અંદર એક કંપનીની અંદર સપોઝ લિનોવો કંપની છે એ સ્ટ્રેટ લાઇન મેથડથી ડેપ્રિસિએશન ચાર્જ કરે, HP જે છે એ WDV મેથડથી ચાર્જ કરે, એન્ડ થર્ડ કંપની જે છે એ સપોઝ સિંકિંગ ફંડ મેથડથી ડેપ્રિસિએશન ચાર્જ કરે. તો બધા લોકો ડેપ્રિસિએશન તો ચાર્જ કરે જ છે, પણ બિકોઝ બધાની મેથડ્સ અલગ અલગ છે તો બધાના ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટમાં જે ડેપ્રિસિએશનના લીધે જે ઇફેક્ટ આવતી હશે બધામાં ચેન્જ થઈ જશે. સો જ્યારે તમે કોઈ પણ એક પ્રોડક્ટ ડેવલપ કરતા હોય ત્યારે એક ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ જે છે એની અંદર જે પર્ટિક્યુલર પોઈન્ટ હોય, જે પર્ટિક્યુલર ફોર એક્ઝામ્પલ એક્સપેન્સ છે અથવા ઇન્કમ બુક કરવાની જે મેથડ છે એ મોસ્ટ પ્રોબેબલી બધાની કોમન હોવી જોઈએ કે જેનાથી આપણે કમ્પેર કરી શકીએ પર્ટિક્યુલર કંપનીના ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટને બીજી કંપનીના ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ સાથે, રાઈટ? તો આ એક બેઝિક નીડ હતી કે જે બધા લોકો માટે કોમન એક સ્ટેટમેન્ટ બનાવવા હોય જેનું પ્રેઝન્ટેશન સેમ હોય, જેમાં બધી રીતની મેથડ્સ જે છે એ કોમનલી યુઝ થતી હોય. તો એ ઓબ્જેક્ટ માટે આપણે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડની જે રિક્વાયરમેન્ટ છે એ ઊભી થઈ હતી, બરાબર. નેક્સ્ટ છે, વેરિયસ બિઝનેસ એન્ટરપ્રાઇઝીસ પ્રિપેર એન્ડ પ્રેઝન્ટ ધેર અકાઉન્ટ્સ ઇન ધેર ઓન વે. Naturally, these accounts are dependent on the opinion of their accountants and experts of this field. એટલે આ સેકન્ડ પોઈન્ટ જે આપણે ડિસ્કસ કર્યો એ જ રીતે કહે છે કે બધી કંપનીઝ પોતપોતાની રીતે પોતાને જે રીતે યોગ્ય લાગે એ રીતે પોતાના ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ પ્રિપેર કરતી હોય. એન્ડ બટ ઓબ્વિયસ એ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ છે એ ડિપેન્ડ કરતા હોય એમના જે અકાઉન્ટન્ટ અને એ ફિલ્ડના જે એક્સપર્ટ્સ લાઈક CA ઓર CS ઓર અધર ફાઇનાન્શિયલ એડવાઇઝર્સ જે હોય, લીગલ એન્ડ ફાઇનાન્શિયલ એડવાઇઝર્સ, એના ઓપિનિયન ઉપર બેઝડ હોય, બરાબર. ફોર એક્ઝામ્પલ, મારી પાસે કોઈ કંપની હોય, એનું અકાઉન્ટિંગ સ્ટેટમેન્ટ મારે ફાઇનલ કરવાનું હોય અને મને એવું લાગતું હોય કે પર્ટિક્યુલર કંપની માટે સ્ટ્રેટ લાઇન મેથડથી ડેપ્રિસિએશન ચાર્જ કરીએ બરાબર છે, પણ બીજા જ કોઈ સેમ ટાઈપની કંપનીની અંદર બીજા ફાઇનાન્શિયલ એડવાઇઝર જે હોય એને એવું લાગતું હોય કે નહીં, આ ટાઈપની ઇન્ડસ્ટ્રી હોય તો એની અંદર WDV મેથડથી આપણે ડેપ્રિસિએશન ચાર્જ કરવું જોઈએ અથવા સિંકિંગ ફંડ મેથડથી ચાર્જ કરવું જોઈએ. તો કોઈ પણ કંપનીના ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ એમના અકાઉન્ટન્ટ્સ અને બીજા જે લીગલ એક્સપર્ટ્સ હોય એના બેઝડ ઉપર ડિપેન્ડ કરતા હોય કે એ લોકો કઈ મેથડ ફોલો કરે છે. ડેપ્રિસિએશન જો એવી રીતે સ્ટોક માટેનું પણ છે, FIFO મેથડ છે, LIFO મેથડ છે, વેઇટેડ એવરેજ મેથડ છે, સિમ્પલ એવરેજ છે, HIFO મેથડ છે. there are different મેથડ્સ, બરાબર. તો નોર્મલ કોઈ પણ ટોપિક તમે લઈ લો એના માટે અકાઉન્ટિંગની અંદર 2 કે 3 અલગ અલગ મેથડ્સ હોય. તો એમાંથી કઈ મેથડ ફોલો કરવી જોઈએ અને કઈ ના કરવી જોઈએ એ તમારા જે અકાઉન્ટન્ટ્સ અથવા જે ફાઇનાન્શિયલ એક્સપર્ટ્સ હોય એના એઝમ્પશન અને એના ઓપિનિયન ઉપર ડિપેન્ડ કરતા હોય છે. It may be possible that on certain points
opinions of accountants, experts, and management would differ in same industry or various firm in uniform industries. For example, method of depreciation, rate of depreciation, valuation of stock, amount of bad debt, rate and amount of bad debt provision, etc. એટલે જેમ આપણે હમણાં જ ડિસ્કસ કર્યું એ રીતે કે અલગ અલગ એક્સપર્ટ્સ જે છે એ અલગ અલગ પોતાના ઓપિનિયન આપે અને એના લીધે પોસિબલ છે કે સેમ ઇન્ડસ્ટ્રીની અંદર કોઈ પણ ટોપિક છે એની અંદર ઓપિનિયન ડિફર થઈ શકે અથવા અલગ અલગ ફોર્મ્સ છે એની અંદર પણ ઓપિનિયન ડિફર થઈ શકે. મેં તમને એક્ઝામ્પલ આપ્યું હતું, એક કંપની સ્ટ્રેટ લાઇન મેથડથી ડેપ્રિસિએશન ફોલો કરે, સેકન્ડ WDV મેથડથી ફોલો કરતા હોય. બંને લેપટોપ મેન્યુફેક્ચરિંગ કંપનીઝ છે છતાં પણ આવું થઈ શકે. સેકન્ડ, રેટ ઓફ ડેપ્રિસિએશન, એક કંપની એવું કહે છે કે આપણે 10% ડેપ્રિસિએશન ચાર્જ કરવું જોઈએ અને સેકન્ડ કંપની એવું કહે છે કે આપણે 15% ચાર્જ કરવું જોઈએ, તો રેટ ઓફ ડેપ્રિસિએશનના લીધે ચેન્જ આવી શકે. સ્ટોક માટેનું મેં તમને કીધું કે અમુક કંપની ફીફો મેથડથી ફોલો કરતી હોય, અમુક લીફો મેથડ ફોલો કરતી હોય, અમુક વેઇટેડ એવરેજ મેથડ ફોલો કરતી હોય. તો આ બધા ઓપિનિયન્સ જે છે એ ફાઇનાન્શિયલ એડવાઇઝર અને અકાઉન્ટન્ટ્સ જે છે એના બેઝડ ઉપર ડિફરન્ટ કંપનીની અંદર ડિફરન્ટ હોઈ શકે. એન્ડ ધેટ ઇઝ વાય there is a need to avoid such disputes and create a uniform understanding for all these problems at national and international level. એટલે આ અલગ અલગ જે પોઈન્ટ્સ છે જેમાં ડિસ્પ્યુટ આવી શકે, ડિફરન્સ ઓફ ઓપિનિયન હોઈ શકે, એ બધા યુનિફોર્મ વેમાં આપણે ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટની અંદર ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ. એના માટે નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે એક યુનિફોર્મિટી લાવવાની રિક્વાયરમેન્ટ ઊભી થઈ. If some specific standards of presentations are fixed, then above mentioned problems, disputes may be avoided and uniformity in presentation can be achieved. એટલે જો હવે આપણે એક સ્પેસિફિક ફોર્મેટ કરી નાખીએ પ્રેઝન્ટેશન માટેનું કે બધા લોકોએ આ જ ફોર્મેટની અંદર અકાઉન્ટ્સ પ્રિપેર કરવાના છે, આ જ મેથડથી ડેપ્રિસિએશન કેલ્ક્યુલેટ કરવાનું છે, આટલા જ રેટથી તમે ડેપ્રિસિએશન ચાર્જ કરી શકશો, આ મેથડથી તમે સ્ટોકનું વેલ્યુએશન કરી શકશો, એક્સપેન્સીસ છે બધા ડેબિટ સાઇડ લખવાના, ઇન્કમ્સ છે બધું ક્રેડિટ સાઇડ લખવાના. તો એક જો આપણે સ્ટાન્ડર્ડ ફોર્મેટ કરી નાખ્યા તો એનાથી શું થશે કે બધી કંપનીઝ અને જેટલી ઇન્ડસ્ટ્રીઝ છે એ બધા યુનિફોર્મ વેની અંદર અકાઉન્ટિંગ પ્રિપેર કરશે અને જેનાથી ડિસ્પ્યુટ્સ બધા સોલ્વ થઈ જશે. ઇન ધીસ કોન્ટેક્સ્ટ ધેર ઇઝ અ નીડ ઓફ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ્સ. આ સિચ્યુએશન હતી અને એના લીધે આપણે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડની રિક્વાયરમેન્ટ હતી. સો આ બેઝિક ઇન્ટ્રોડક્શન હતું કે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ શું છે અને શું કામ એને આપણે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ પ્રિપેર કરવામાં જરૂર પડી. નેક્સ્ટ છે meaning of accounting standard. Accounting standards are the uniform rules for the presentation of financial accounts and financial statements. It provides uniform rules which affect accounting problems and solution. એટલે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ એક યુનિફોર્મ રૂલ્સ એટલે કે સેમ લેવલના રૂલ્સ છે ફોર પ્રેઝન્ટેશન ઓફ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ. ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ પ્રિપેર કરવા માટે જે પ્રેઝન્ટેશન હોવું જોઈએ એ કઈ ટાઈપનું હોવું જોઈએ, જે બધા માટે સેમ યુનિફોર્મ લેવલનું હોય એ ટાઈપના આપણે રૂલ્સ બનાવેલા છે જેને આપણે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ કહેશું. ઇટ પ્રોવાઇડ્સ યુનિફોર્મ રૂલ્સ વિચ અફેક્ટ અકાઉન્ટિંગ પ્રોબ્લેમ્સ એન્ડ સોલ્યુશન. એટલે જે અલગ અલગ અકાઉન્ટિંગ પ્રોબ્લેમ્સ છે, મેથડ ઓફ ડેપ્રિસિએશન, રેટ ઓફ ડેપ્રિસિએશન, મેથડ ઓફ ક્લોઝિંગ સ્ટોક ઓર યુ કેન સે અમાઉન્ટ ઓફ બેડ ડેપ્ટ, પ્રોવિઝન ફોર બેડ ડેપ્ટ, આ બધી વસ્તુ માટેના જે અલગ અલગ ઓપિનિયન હોઈ શકે એના માટે એક યુનિફોર્મ રૂલ બનાવેલા છે કે જેનાથી બધું કોમનલી બધી જગ્યાએ સેમ વેમાં પ્રેઝન્ટ થઈ શકે. એઝ અ પ્રિન્સિપલ, accounting standards are not rigid, but by providing alternative options, methods, ways, and by adopting flexibility, efforts have been made to create uniformity in the presentation of accounting statements with the help of accounting standards. એટલે એસ જ જોઈએ તો અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ એવું કોઈ રિજિડ ફોર્મ નથી કે તમારે આ જ રીતે કરવું જોઈએ, બરાબર, પ્રેઝન્ટેશન આ જ મેથડથી થવું જોઈએ, બટ દે આર પ્રોવાઇડિંગ અલ્ટરનેટિવ ઓપ્શન્સ લાઈક એઝ પર ડેપ્રિસિએશન તમે સ્ટ્રેટ લાઇન મેથડથી પણ ડેપ્રિસિએશન ચાર્જ કરી શકો, WDV મેથડથી પણ ચાર્જ કરી શકો, પણ સ્ટ્રેટ લાઇન મેથડ માટે અમુક સ્પેસિફિક ઇન્ડસ્ટ્રીઝ જ છે કે એ લોકો જ સ્ટ્રેટ લાઇન મેથડથી ડેપ્રિસિએશન ચાર્જ કરી શકે. વેલ્યુએશન ઓફ સ્ટોક તો એના માટે આપણી પાસે ફીફો મેથડ છે અને વેઇટેડ એવરેજ મેથડ છે. લીફો મેથડ
આપણે બેન કરેલી છે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ પ્રમાણે લીફો મેથડ કોઈ યુઝ નથી કરવાની, રાઈટ. તો તમને અલગ અલગ ઓપ્શન આપ્યા, તમને એવું નથી કીધું કે તમારે કમ્પલસરી ફીફો મેથડથી જ ક્લોઝિંગ સ્ટોક કેલ્ક્યુલેટ કરવાનો છે. તમારી પાસે અલગ અલગ મેથડ્સ છે, પણ તમે જેટલી કંપનીઝ ફીફો મેથડ ફોલો કરશો એ બધાનું એક પેરેલલ સેમ લેવલનું સ્ટેટમેન્ટ, ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ પ્રિપેર થશે. તો તમને અલ્ટરનેટિવ ઓપ્શન્સ હશે, મેથડ્સ છે, વેઝ, એન્ડ બાય અડોપ્ટિંગ ફ્લેક્સિબિલિટી એફર્ટ્સ હેવ બીન મેડ ટુ ક્રિએટ યુનિફોર્મિટી. એટલે એક એફર્ટ એવા આપણે કરેલા છે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડથી કે જેનાથી બધાના ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ એટ પાર ઓર યુ કેન સે એટ સેમ લેવલ આપણે પ્રેઝન્ટ કરી શકીએ, રાઈટ. હવે મિનિંગ આપણે જોયો. ડેફિનેશન્સ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ માટે અલગ અલગ એક્સપર્ટ્સે ડેફિનેશન આપેલી છે. આપણે અહીંયા બે અલગ અલગ એક્સપર્ટની ડેફિનેશન ડિસ્કસ કરશું. ફર્સ્ટ છે ડેફિનેશન ઓફ ટીપી ઘોષ. એ શું કહે છે? અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ્સ are the policy documents issued by the recognized expert accountancy body relating to various aspects of measurement, treatment and disclosure of accounting transactions and events. હવે ટીપી ઘોષ જે છે એની ડેફિનેશનમાં એવું છે કે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ એટલે શું? તો કે એક પોલિસી ડોક્યુમેન્ટ છે ઇસ્યુડ બાય રેકગ્નાઇઝ એક્સપર્ટ અકાઉન્ટન્સી બોડી. એટલે કે જે અકાઉન્ટિંગ બોડી હોય, એક્સપર્ટ, અલગ અલગ કન્ટ્રીઝની અંદર અલગ અલગ અકાઉન્ટિંગ બોડી હોય. ફોર એક્ઝામ્પલ, ઇન્ડિયાની અંદર ICAI, ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ ઓફ ઇન્ડિયા, ICSI, ઇન્સ્ટિટ્યૂટ ઓફ કંપની સેક્રેટરીઝ ઓફ ઇન્ડિયા. તો આ ટાઈપની જે અકાઉન્ટિંગ બોડી છે, રેકગ્નાઇઝ બોડી, કે જેના ગવર્મેન્ટે અપ્રૂવ કરેલું હોય, જેના ઉપર બધા લોકોને ટ્રસ્ટ હોય, એવી એક્સપર્ટ અકાઉન્ટન્સી બોડી જે હોય એ પોલિસી ડોક્યુમેન્ટ ઇસ્યુ કરે. શેના માટે? રિલેટિંગ ટુ વેરિયસ આસ્પેક્ટ્સ ઓફ મેઝરમેન્ટ, ટ્રીટમેન્ટ એન્ડ ડિસ્ક્લોઝર ઓફ અકાઉન્ટિંગ ટ્રાન્ઝેક્શન્સ એન્ડ ઇવેન્ટ્સ. એટલે અલગ અલગ ટાઈપના જે અકાઉન્ટિંગ ટ્રાન્ઝેક્શન્સ હોય, ઇવેન્ટ્સ હોય, એ રેકોર્ડ કેવી રીતે કરવાના, એની ટ્રીટમેન્ટ કેવી રીતે આપવાની અને ડિસ્ક્લોઝર કેટલું કરવાનું, એના માટે જે પોલિસી ડોક્યુમેન્ટ એક્સપર્ટ અકાઉન્ટન્સી બોડી જે ઇસ્યુ કરે એને અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ કહેવાય. તો આ ડેફિનેશન છે ટીપી ઘોષની. સેકન્ડ ડેફિનેશન ઇઝ ગિવન બાય સંજીવ અગ્રવાલ, which says accounting standards are nothing but the written documents, a policy document issued by government or other regulatory body or expert institute covering various aspects of recognition, measurement, treatment, presentation and disclosure of accounting transactions in the financial statements. ટીપી ઘોષની જે ડેફિનેશન હતી એના કરતાં આ થોડીક બ્રોડર વેની અંદર છે, જે કહે છે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ્સ આર નથિંગ બટ ધ રિટન ડોક્યુમેન્ટ. અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ બીજું કોઈ નથી, એક રિટન ડોક્યુમેન્ટ છે, અ પોલિસી ડોક્યુમેન્ટ ઇસ્યુડ બાય. કોણ ઇસ્યુ કરશે? બાય ગવર્મેન્ટ. ગવર્મેન્ટ ઇસ્યુ કરી શકે, ઓર બાય રેગ્યુલેટરી બોડી ઓર એક્સપર્ટ ઇન્સ્ટિટ્યૂટ. આમાંથી કોઈ પણ ઇસ્યુ કરે તો એ ચાલશે. કવરિંગ વેરિયસ આસ્પેક્ટ્સ ઓફ રેકગ્નિશન, મેઝરમેન્ટ, ટ્રીટમેન્ટ, પ્રેઝન્ટેશન એન્ડ ડિસ્ક્લોઝર ઓફ અકાઉન્ટિંગ ટ્રાન્ઝેક્શન. અકાઉન્ટિંગ ટ્રાન્ઝેક્શનનું રેકગ્નાઇઝ કરવાનું, એનું મેઝરમેન્ટ, ટ્રીટમેન્ટ કઈ રીતે આપવાની, પ્રેઝન્ટેશન કેવી રીતે કરવાનું અને ડિસ્ક્લોઝર કેટલું કરવાનું છે. ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટની અંદર અકાઉન્ટિંગના જે ટ્રાન્ઝેક્શન છે એનું આ બધાનું કેવી રીતે પ્રેઝન્ટેશન થશે એ માટે જે પોલિસી ડોક્યુમેન્ટ ઇસ્યુ થાય, રિટન ડોક્યુમેન્ટ, દેટ ઇઝ નોન એઝ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ. ધીસ ઇઝ ધ ડેફિનેશન ગિવન બાય સંજીવ અગ્રવાલ. તો આ બે અલગ અલગ એક્સપર્ટ પર્સન્સ છે જેની આપણે ડેફિનેશન જોયેલી છે. નાઉ નેક્સ્ટ ટોપિક ઇઝ નેસેસિટી, ઓબ્જેક્ટિવ્સ ઓફ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ. હવે નેસેસિટી, ઓબ્જેક્ટિવ્સ ઓફ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ મીન્સ ઓબ્જેક્ટિવ્સ ઓર ઇમ્પોર્ટન્સ ઓફ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ. એ શું છે? ઇમ્પોર્ટન્સ પૂછાય અથવા ઓબ્જેક્ટિવ્સ પૂછાય, બંને માટે સેમ આન્સર આપણે લખવાનો થશે. તો સૌથી પહેલાં જોઈએ, અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ્સ સ્ટાન્ડર્ડાઇઝ એન્ડ મેક યુનિફોર્મ ધ ફોર્મેટ ઓફ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ્સ. અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ એક યુનિફોર્મ ફોર્મેટ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ માટે રેડી કરે છે. ડ્યુ ટુ ફોલોઈંગ રીઝન્સ ધ નેસેસિટી ઓફ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ્સ અરાઇઝ એન્ડ ધીસ નેસેસિટી ઇટ સેલ્ફ રિવીલ્સ ધ ઇમ્પોર્ટન્સ એન્ડ યુટિલિટી ઓફ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ. એટલે જે નીચે 5 પોઈન્ટ આપેલા છે એ 5 પોઈન્ટ આપણને અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ શું કામ એને જરૂર પડી છે અને એનું ઇમ્પોર્ટન્સ શું છે એ આપણને મીન્સ એનાથી આપણને ખબર પડે છે કે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડની નીડ શું હતી, શું કામ એને અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ બનાવવા પડ્યા અને એનું ઇમ્પોર્ટન્સ શું છે, એ આ 5 પોઈન્ટના લીધે આપણને ખબર પડે છે.
તો નીડ ઓફ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ, ઓબ્જેક્ટિવ્સ ઓફ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ ઓર ઇમ્પોર્ટન્સ ઓફ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ, બધા માટે આપણે સેમ આન્સર લખી શકીએ. ફર્સ્ટ પોઈન્ટ, બાય અપ્લાઇંગ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ્સ, accountants can prepare financial statements that reveal true and fair position. હવે ઘણી જગ્યાએ તમે એવું રીડ કરેલું હોય, કોઈ પણ કંપનીના ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ તમે રીડ કર્યા હોય તો એની અંદર લખેલું હોય કે ટ્રુ એન્ડ ફેર ઓપિનિયન, બરાબર. ટ્રુ એન્ડ ફેર પોઝિશન એટલે કે જે અકાઉન્ટિંગ સ્ટેટમેન્ટ્સ, ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ આપણે પ્રિપેર કરીએ છીએ એની અંદર જે ડિસ્ક્લોઝ કરેલી છે ફિગર્સ, અમાઉન્ટ્સ બધી છે એ ટ્રુ એન્ડ ફેર પોઝિશન બતાવે છે. એટલે એવું નથી કે આમાં બુક્સની અંદર કંઈક અલગ ઇમેજ છે અને એકચ્યુઅલમાં કંઈક અલગ ફિગર્સ હોય. એટલે બુક્સની અંદર ઘણીવાર તમને સારું દેખાડવા માટે એવું બતાવી દે કે અમારી પાસે 10,000 કરોડનું ટ્રાન્ઝેક્શન છે, સેલ્સ એટલું થયું છે, અને એકચ્યુઅલી તમે જુઓ તો એટલું કોઈ ટ્રાન્ઝેક્શન હોય જ નહીં, બરાબર. તો એ ટાઈપના જે ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ હોય ટ્રુ એન્ડ ફેર પોઝિશન ના બતાવતો હોય. તો જ્યારે તમે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ્સ, એક એવી રીતે જ બધા સ્ટાન્ડર્ડ્સ પ્રિપેર કરેલા હોય કે જેનાથી કોઈ પણ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ છે ટ્રુ એન્ડ ફેર પોઝિશન ઓફ ધ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ રિવીલ કરે. સેકન્ડ, in big companies, top management can develop internal accounting standards for such accounting matters included in their accounting information, which helps for some functions like planning, control and direction. By developing such independent internal accounting standards, effectiveness and efficiency of management can be increased. હવે નોર્મલી અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ જે છે એ આખી કન્ટ્રી માટે એક કોમન અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ પ્રિપેર કરેલું હોય. હવે અમુક ઘણી મોટી કંપનીઝ હોય, લાઈક રિલાયન્સ છે, ટાટા છે, બિરલા છે, આ બધી કંપનીઝની અંદર જે ટોપ લેવલ મેનેજમેન્ટ હોય એ લોકો પોતાના ઇન્ટરનલ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ પણ ઇમ્પ્લિમેન્ટ કરતા હોય. કે સપોઝ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ કહે છે એ તો આપણે ફોલો કરશું જ, પણ આપણી એક પોલિસી બનાવી લે કે આપણે અકાઉન્ટિંગ છે તો એ આ જ વેની અંદર બનાવશું, આ જ મેથડથી ફોલો કરશું અને આ જ આપણી સિસ્ટમ હોવી જોઈએ. તો એ મોટી કંપનીઝ જે છે એ પોતાના ઇન્ટરનલ કંટ્રોલ માટે ઇન્ટરનલ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ એક્સ્ટ્રા જે છે એ પણ ઇમ્પ્લિમેન્ટ કરતા હોય, જેનાથી એમનું જે ઇફેક્ટિવનેસ એન્ડ એફિશિયન્સી જે છે એ ઇન્ક્રીઝ થઈ શકે. મેનેજમેન્ટની જે એફિશિયન્સી અને ઇફેક્ટિવનેસ છે એ ઇન્ક્રીઝ થાય, રાઈટ. By preparing, next point, by preparing and disclosing accounting and financial statements on the basis of accounting standards, the conflicts which may arise due to financial interest of various stakeholders can be reduced. હવે આપણે જ્યારે ઇન્ટ્રોડક્શન જોયું હતું ત્યારે આપણે ડિસ્કસ કર્યું હતું કે અલગ અલગ મેથડ્સના લીધે અલગ અલગ ડિસ્પ્યુટ થઈ શકે, કે એક કંપની આ રીતની મેથડ ફોલો કરવા માંગતી હોય, બીજી કંપની અલગ મેથડથી ફોલો કરવા માંગતું હોય. રેટ ઓફ ડેપ્રિસિએશન છે એની અંદર પણ ચેન્જ થઈ શકે, વેલ્યુએશન ઓફ સ્ટોક છે એની અંદર ડિસ્પ્યુટ થઈ શકે. તો જ્યારે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડના બેઝથી આપણે ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ પ્રિપેર કરતા હોય અને ડિસ્ક્લોઝર કરતા હોય તો આ બધા જે કોન્ફ્લિક્ટ્સ છે એ કોન્ફ્લિક્ટ્સ આવવાના ચાન્સીસ બહુ રિડ્યુસ થઈ જાય છે, રાઈટ. તો એ થર્ડ પોઈન્ટ હતો જે આપણો ઓબ્જેક્ટિવ હતો કે આપણે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ શું કામ પ્રિપેર કરવા જોઈએ. ફોર્થ, ગવર્મેન્ટ ઓર એની ઓફ ઇટ્સ ડિપાર્ટમેન્ટ કેન રિસીવ પ્રોપર ઇન્ફોર્મેશન એન્ડ guidance from these accounting standards if they want to make any legal provision for any accounting matter. એટલે ગવર્મેન્ટ બોડી અથવા એનું કોઈ બીજા કોઈ સબસિડરી બોડીઝ હોય એ લોકોને જ્યારે કોઈ પણ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ ડેવલપ કરવું હોય અથવા બીજે કોઈ ગાઈડલાઇન્સ બનાવવી હોય કે પર્ટિક્યુલર ઇન્ડસ્ટ્રીની અંદર આ રીતે જ ટ્રીટમેન્ટ થવી જોઈએ તો એ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ થ્રુ આપણે ઇઝીલી કરી શકીએ, રાઈટ. એન્ડ લાસ્ટ પોઈન્ટ ઇઝ it facilitates comparison of financial statements of different companies situated at different places. સેમ વેની અંદર જો આપણે ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટની અંદર ઇફેક્ટ આપતા આવ્યા તો અલગ અલગ કંપનીઝના ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ આપણે ઇઝીલી કમ્પેર કરી શકીએ. જો બે કંપની ડેપ્રિસિએશનની મેથડ અલગ રાખતી હોય, ક્લોઝિંગ સ્ટોકની મેથડ અલગ અલગ હોય તો આપણે ઇઝીલી કમ્પેર ના કરી શકીએ. તો આ આપણા માટે આજનો જે ટોપિક હતો અહીંયા આપણે વાઇન્ડ અપ કરીએ છીએ, નેસેસિટી, ઓબ્જેક્ટિવ્સ ઓર ઇમ્પોર્ટન્સ ઓફ અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ્સ. તો આજનો ટોપિક, આજનો સેશન આપણે અહીંયા વાઇન્ડ અપ કરીએ છીએ. નેક્સ્ટ સેશનમાં જ્યારે આપણે મળશું ત્યારે અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડના નેક્સ્ટ ટોપિક સાથે મળશું. ટિલ ધેન, ગુડ બાય, થેન્ક યુ.